ભારત માતાની જય. જાઓ જાઓ, મેં કઈ જોવાનું નથી. ભારત માતાની જય. સરસ મજાના ભારત માતાની જય બોલાયા પછી અહીંયા આ શું લીલું ઘાસ ચરતી ગાય માતા આપણને દેખાય છે. એકદમ લીલું ઘાસ છે. આ ગાય માતા સૌનું હિત, ભાજપાની જીત, અને આ સાથે જ ગાય માતા લીલું ઘાસ ચરે છે. આ દ્રશ્ય, રમણી દ્રશ્ય જોઈને ખરેખર ખૂબ ખુશી થાય છે. અને આ બાજુમાં આપણો નારો છે, ભારત માતા કી જય. આ નાનું વાછરડું સરસ મજાનું રજકો, અમારી કાઠિયાવાડી ભાષામાં રજકો ખાય છે. રજકો આ ગાય માતા પણ સરસ મજાનું ઘાસ ખાય છે. સુંદર દ્રશ્ય જોઈ અને ખૂબ મજા આવે. અને આ ઘાસની પાછળ જન જન કા નારા હે, ભાજપા હમારા હે. સૌનો સાથ, સૌનો વિકાસ, લીલું ઘાસ સૌના માટે. આ છે આ ઢોરની ગમાણ છે, ઘાસ નાખવાની ગમાણ છે. અને અહીંયા જે ગૌ હત્યાનો કાયદો બન્યો એની ખુશી ઉજવે છે આ ગાય માતા. વિધાનસભાની અંદર જે ગૌ રક્ષા વિરોધી કાયદો બન્યો અને ગાય માતાની રક્ષા કરવા માટે સરકારે જે પ્રતિબદ્ધતા બતાવી એ બદલ ગાય માતા ભારતીય જનતા પાર્ટીનો આભાર માનતા હોય એવું આ દુર્લભ દ્રશ્ય આપણને દેખાય છે. ગૃહમંત્રીનો પણ આભાર માને છે, વિજયભાઈ રૂપાણીનો પણ આભાર માને છે, અને ભારતીય જનતા પાર્ટીના તમામ શાસકોનો આ ગાય માતા હૃદયપૂર્વક આભાર માને છે. અને ગાય માતા કહે છે કે જન જન કા નારા હે, ભાજપા હમારા હે, સૌનું જીત, સૌનું હિત, ભાજપાની જીત. બહુ ખૂબ સુંદર દ્રશ્ય જોઈને ખરેખર મજા આવે છે. એટલું સરસ મજાનું લીલું ઘાસ ખાય છે અહીંયા ગાય. અને આ કોંગ્રેસવાળા એટલા નફ્ફટ છે કે ગાયને કાપી નાખે છે. આટલી માસૂમ ગાય, લીલું ઘાસ ચરતી ગાય, સૌનો સાથ, સૌનો વિકાસ. અને દોસ્તો, ખૂબ નવાઈની વાત એ છે કે હવે હું કેમેરાનો એંગલ બદલું છું. અહીંયા તમને જે આ જે બિલ્ડિંગ દેખાય છે અહીંયા આ કેસરિયા, ભારતીય જનતા પાર્ટીની મહેસાણાની ઓફિસ છે, શ્રી કમલમ. મહેસાણા ભારતીય જનતા પાર્ટીની ઓફિસની બરાબર સામે મહેસાણા ભાજપા ઓફિસ છે, એની ઉપર ભાજપાના ઝંડા લહેરાય છે. બહુ સરસ ઓફિસ છે. અને આ બાજુ ગાય માતા જે લીલો ઘાસ ખાય છે, ખરેખર આ દ્રશ્ય જોઈને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું આપણા બધાનું. અને એક હિન્દુ તરીકે મને ખૂબ ગર્વ થાય છે આ દ્રશ્ય જોઈને. અને સ્વચ્છતા અભિયાન પણ ખૂબ સરસ છે. ગાય માતાનું રક્ષા, ગાય માતાનું પાલન પોષણ. જાઓ જાઓ, જોવું નથી, જાઓ. લા કાકા અહીંયા જોઈ રહ્યા. આ બધું જોઈને ખરેખર ખૂબ ગર્વ થાય છે. એક હિન્દુ હોવા તરીકે ગર્વ થાય છે, ગાય માતા ઉપર ગર્વ થાય છે, મહાન સંસ્કૃતિ ઉપર ગર્વ થાય છે. અને કેટલો ગર્વ થાય છે હું તો કોઈને કહી શકતો નથી, બતાવી બી શકતો નથી. અને ખાલી આ બે ગાયો નથી, ગાયો તો ઘણી બધી છે, પણ અલગ અલગ ડિસ્ટન્સ ઉપર છે. લીલું ઘાસ હજી એક વખત દર્શન કરી લો દરેક માણસો, ઘાસના દર્શન. આ લીલું સરસ મજાનું ઘાસ છે, સુંદર દ્રશ્ય જોઈને ખરેખર આપણને તમામને ગાય માતા ઉપર, ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર ગર્વ થવું જોઈએ. અને મને પણ ખૂબ ગર્વ થાય છે. જય જય ગાય માતા. ફરી એકવાર, જન જન કા નારા હે, ભાજપા હમારા હે. લીલું ઘાસ, સુંદર મજાનું દ્રશ્ય. આ બાજુ પણ આપણે ગાય અને વાછરડું સરસ મજાનું લીલું ઘાસ ખાય છે. અને પાછળ સૂત્ર પણ દેખાય છે, સૌનું હિત, ભાજપાની જીત. ખૂબ ગર્વની પળો છે, ખૂબ આનંદની ક્ષણો છે. ધન્ય ધન્ય થઈ જવાય દર્શન કરીને. એટલો સરસ આ લોકેશન છે. એટલે મને થયું કે તમારા બધા લોકો સાથે હું આ ધન્ય થવાની પળ શેર કરું. તમને બધાને પણ ગાય માતાના દર્શન કરવા મળે અને તમને પણ આટલો સુંદર લાહવો મળે જે ખાય છે જાણવાનો. આ સરસ મજાનું લીલું ઘાસ તમને દેખાય છે અહીંયા, જે ગાય માતા ખાય છે. આ સફેદ ઘાસ છે, પ્લાસ્ટિકનું ઘાસ છે. એટલે આ સુંદર પળના તમે પણ બધા સાક્ષી બનો કે ગાય માતા માટે કેટલી સુંદર વ્યવસ્થા આપણા ગુજરાત રાજ્ય સરકારે કરી છે.
એ તમને પણ જાણવા મળે અને સરકારનો વિકાસ આપણે બધા સાથે મળીને માણી શકીએ એટલા માટે થઈ આ વિડીયો તમારી સાથે શેર કરું છું. ફરી એક વખત આપણે સ્વચ્છતા અભિયાન ભારત માતા કી જય, ભારત માતા કી જય. આ બાજુ કમલમ ભારતીય જનતા પાર્ટીની ઓફિસ છે મહેસાણાની, અને અહીંયા આપણે ગાય માતા માટે લીલા ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ભારતીય જનતા પાર્ટીનો આપણે સૌએ હૃદયપૂર્વક આભાર માનવો જોઈએ. આટલા સરસ સ્વચ્છતા અભિયાન માટે પણ ભારતીય જનતા પાર્ટીનો આભાર માનવો જોઈએ. કંઈ જોવાનું છે નહીં, તમે બધા તમારું કામ કરો. હા હા, અને જે વિકાસ જે છે એના માટે આપણે સૌ લીલું ઘાસ, આ ગાય લીલું ઘાસ ખાય છે જે આપણે જોઈ શકીએ છીએ. એકદમ લીલું ઘાસ છે, તાજું વાડીએથી ખેતરોમાંથી લાવી અને ભારતીય જનતા પાર્ટીએ. તો તમામ ગૌરક્ષકોને આ સુંદર પળના સાક્ષી બનવા બદલ અને જે લીલા ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી છે તે અહીંયા આપણે નજરે જોઈ શકીએ છીએ. એકદમ સરસ મજાનો લીલો ઘાસચારો ગાય માતા માટે વ્યવસ્થા કરવામાં આવી છે.